આપણે જેમ જ ખુલ્લો રેલવે ટ્રેક ના બદલે ન કોઈ ફેન્સિંગ ન કોઈ તકેદારી માટે વાડ. સવાલ થાય કે ટ્રેન જતી હોય તો માણસો તો ઊભા રહી જાય, પરંતુ આ તો અમરેલીનો રાજુલા આસપાસનો વિસ્તાર છે. ન માત્ર માનવીઓ પરંતુ ગુજરાતના ગૌરવ સમા એશિયાટિક સિંહોનું પણ આ રહેઠાણ છે. અહીં કાળ બનીને આવતી આ ટ્રેન તેમને કચડીને જતી રહે છે. ભેરાઈ ભચાદર વચ્ચે આવેલા 13 નંબરના ફાટકના દ્રશ્યો છે. અહીં ભૂતકાળમાં અનેક સિંહ ટ્રેન નીચે કપાઈ ગયા, છતાં અહીં કોઈ ફેન્સિંગ નથી કરાઈ. દરરોજ અહીં 20 વખત માલગાડી પસાર થાય છે અને તમામ વખત અકસ્માતનો ખતરો તોળાયા કરે છે. TV9 ગુજરાતીની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. આ ફાટક તો જ્યારથી આ રેલવે ટ્રેક બની છે ત્યારથી અહીંયા ફાટક નથી. આ હાકળ અમે લગાડવામાં આવે છે, હાકળ લગાડે જેના કારણે ગમે ત્યારે અકસ્માત કે ગમે ત્યારે સિંહ પણ અંદર ઘૂસી શકે અને ગમે ત્યારે અકસ્માત થાય અને માણસો અને વન્ય પ્રાણીઓના પણ મોત થઈ શકે. TV9 ગુજરાતીની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. આ ફાટકના 7 કિલોમીટરના વિસ્તારમાં 5થી વધુ સિંહના મોત થઈ ચૂક્યા છે. કલાકે કલાકે પસાર થતી ટ્રેન ક્યારેક સિંહબાળને કચડીને નીકળી જાય છે, ક્યારેક સિંહના પગ કપાઈ જાય છે અને ક્યારેક સિંહ આંખે આંખો કપાઈ મરે. પણ સંભાળ લે કોણ? માત્ર સિંહ જ નહીં, અન્ય પશુ પ્રાણીઓ અને માનવીઓ માટે પણ આ ફાટક જોખમથી ખાલી નથી. આ ભયજનક ફાટક અંગે અનેક રજૂઆતો સ્થાનિકોએ કરી છે, પરંતુ અહીં માત્ર એક સાંકળ લગાવી દેવાઈ. શું સાંકળ પસાર કરીને સિંહ દાખલ ન થઈ શકે? આ ખુલ્લું ફાટક ગમે ત્યારે ગમે તેનો જીવ લઈ શકે છે, ત્યારે આ જીવલેણ ટ્રેક પર વહેલી તકે ફેન્સિંગ ગોઠવાય તે પણ જરૂરી છે. જયદેવ કાઠી, TV9, રાજુલા. TV9 ગુજરાતીની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.